તો આજે એ જ શરદી, ઉધરસ અને કફને જળમૂળમાંથી ગાયબ કરતો એવો દેશી આયુર્વેદિક ઉકાળો શેર કરીશ, જેને ઘરે બનાવવો ખૂબ જ ઇઝી છે। દેશી આયુર્વેદિક ઉકાળો બનાવવા માટે મેં અહીંયા 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે। ત્યારબાદ તેને છોલી લઈએ અને હવે તેને ખમણી લઈશું। જો તમારે તેને વાટીનો ઉપયોગ કરવો હોય તો એ રીતે પણ કરી શકો છો। આદુ સરસ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ પાણી ગરમ થવા માટે મૂકીશું। મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે। ત્યારબાદ તેમાં તૈયાર કરેલું આદુ એડ કરીએ અને મેં અહીંયા તુલસી પત્રને પાણીમાં પલાળી અને તૈયાર કરી રાખ્યા છે, જેને આ રીતે હલકા હાથે વાટી અને ત્યારબાદ એડ કરીશું। ત્યારબાદ આપણે તજના 2 થી 3 નાના ટુકડા એડ કરીશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીએ। જો તમારી પાસે આખા મરી અવેલેબલ હોય તો તેને વાટી અને ત્યારબાદ એડ કરવાના। હવે એક વખત સરસ રીતે ચલાવી દઈએ અને ત્યારબાદ ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને 4 થી 5 મિનિટ માટે ઉકળવા દઈશું। તો 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ઉકાળો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે। રસોડામાં જ રહેલી ખૂબ જ ઓછી વસ્તુઓમાં બની જાય છે અને એટલો જ અસરકારક પણ બની રહે છે। તમે એક વખત ટ્રાય કરશો ને તો તમારા શરદી, ઉધરસ અને કફ પણ જળમૂળમાંથી દૂર થઈ જશે। હવે આપણે ઉકાળાનો થોડો સ્વાદ વધારવા માટે તેમાં અડધી ચમચી જેટલું સંચર પાવડર એડ કરીશું, જે એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે। જે લોકો આ રીતેનો ઉકાળો ના પી શકતા હોય તેમને આ રીતે સંચર પાવડર એડ કરીને આપશો ને તો તે લોકોને પણ ભાવશે। હવે આપણે ગરમ ગરમ ઉકાળો ગાળી અને આ રીતે સર્વ કરીએ। તો જો તમને અથવા તો તમારા ઘરમાં કોઈને પણ શરદી, ઉધરસ કે કફ જેવી બીમારીઓ હોય ને તો આ ઉકાળો ઘરે જરૂરથી ટ્રાય કરજો। અને જે લોકોને શરદી, ઉધરસ, કફ ના હોય તે લોકો પણ ઇમ્યુનિટી વધારવા માટે આ ઉકાળાને પી શકે છે। તો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક, તમારા બધા જ ગ્રુપમાં શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો।